ફ્રેન્ડ્સ, પટેલને આવી ગઈ છું તમારી માટે એકદમ યુનિક રેસીપી લઈને મારા નણંદના હાથના ફેવરેટ એવા કુંભણિયા ભજીયા અને એકદમ ક્રિસ્પી ઓનિયન ભજીયા. તો જરૂરથી વિડીયોને પૂરો જોજો. એકદમ અલગ રીતે એમની પોતાની ખાસ ટ્રીકથી મેથડથી એકદમ સરસ રીતે આ ભજીયા બનાવે છે. અહીંયા આપણે ધાણા લીધેલા છે. 500 ગ્રામ ધાણા આપણે એક બાઉલ મોટા બાઉલની અંદર આ રીતે ધોઈ સાફ કરી અને આ રીતે બારીક આપણે કટ કરી લઈશું અને મોટા એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. એકદમ ધોઈ લેવાના છે, સાફ કરી ટ્રાન્સફર કરવાના છે. ત્યાર પછી આપણે આમાં અન્ય મસાલા જે દી બનાવે છે એના જેવા ભજીયા કોઈ પણ બનાવી શકતું નથી, શાયદ હું પણ નહીં. તો એમાં એને મરચાં, આદું અને લસણ ભરપૂર એડ કર્યું છે. અહીંયા લીલું લસણ છે, મરચાં છે અને આદું છે એને મિક્સરની અંદર આ રીતે થોડું ક્રશ કર્યું છે. જેટલા આપણે ધાણા લીધા છે એટલી જ ક્વોન્ટિટીમાં આપણે લસણ પણ લેવાનું છે ને એટલી જ એની અડધી ક્વોન્ટિટીમાં. જો સ્પાઇસી હોય તો ઓછા, નહીંતર એટલી ક્વોન્ટિટીમાં આપણે મરચાં લઈશું. અને એ જે બનાવે છે ભજીયા શાયદ એ ટ્રીકથી બનાવીએ તો પણ એમાં બનતા નથી. તો વિડીયો અંત સુધી જોજો, કારણ કે એક અલગ જ રીતે એમના જે કુંભણિયા બને છે ને એકદમ કરકરા બને છે. હવે આની અંદર એને 2 ચમચી દીએ વરિયાળી નાખેલી છે અને સ્વાદ પ્રમાણે નમક એડ કર્યું છે. અને આ બધું આ છે ને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને આમાં ખાસ તો મેં દીદીને પૂછ્યું કે ભાઈ કઈ રીતે આમાં શું એડ થાય, ત્યારે એને કહ્યું કે ખાસ તો એ ટ્રીક છે કે આમાં પાણી બહુ ધ્યાન રાખીને એડ કરવાનું છે. હવે જુઓ આ રીતે એમને લોટ પણ એડ કર્યો છે. તો આપણે 1 કપ એમને લોટ એડ કર્યો છે. ત્યાર પછી આટલો પાછો એડ કર્યો છે બેસનનો લોટ. અને હવે જરૂર પડશે તો એ એડ કરી દેશે બેસન. તો વિડીયો પૂરો જોજો, કારણ કે એકદમ સાચી રીત તમારી સામે લાવી છું. હું પણ બનાવું છું, પણ મારાથી પણ શાયદ આવા ભજીયા બનતા નથી. એટલા માટે આજે હું બેડ રેસ્ટ પર છું, મને બેડ રેસ્ટ આવ્યો છે. તો તમારી સાથે રૂટિન હતી હું, પણ થોડું બાય મિસ થઈ છે વિડીયો, કારણ કે હવે બનાવી નથી શકતી. તો દીદી આવેલા હતા સન્ડે, તો આજે એમને આ રેસીપી બનાવી અને મારો વિડીયો કન્ટિન્યુ રાખ્યો છે. તો એમને પણ એક થેન્ક યુ કહેજો અને કોમેન્ટમાં એમના માટે પણ થોડી સારી કોમેન્ટ કરી દેજો. હવે છે ને દી આ રીતે બધું મિક્સ કરી લે છે અને મિક્સ કરતાં પણ એ જ્યારે એમને પરફેક્ટ લાગે ત્યાં સુધી જો બેસન એડ કરવું એમ લાગે કે બેસન એડ કરવો છે તો પાછો પણ બેસન એડ કરે છે, કારણ કે એકસાથે બધું મિક્સ નથી કરતા. મેં પણ આ રેસીપી જોઈ, કારણ કે બેડ રેસ્ટમાં તો હું છું, પણ મારે ઓન ઓફ કેમેરો કરવો પડે છે, એટલા માટે હું પણ ત્યાં ઊભી હતી. અને આ રીતે જો એને પાછો પણ થોડો ચણાનો લોટ એડ કર્યો છે. અને આમાં પાણી બહુ દી બતાવે છે કે પાણી બહુ ધ્યાન રાખીને એડ કરવાનું હોય છે, કારણ કે કુંભણિયા ઘણા બનાવતા હોય છે, પણ એમની એક અલગ જ રીત છે અને એમના કુંભણિયા ખાવા માટે લોકો બેતાબ હોય છે. તો તમારા માટે આજે સામે તમારા વિડીયો છે, તો પૂરો વિડીયો જોઈ લેજો, કારણ કે વિડીયો લાંબો છે પણ રેસીપી મેં સ્કીપ નથી કરી, એટલે તમે જોઈ શકો. હવે અહીંયા એમને શાયદ 3 થી 4 ચમચી લીંબુનો રસ એડ કર્યો છે અને આ બધું એમને બરાબર મિક્સ કરી લીધું છે. જુઓ, કારણ કે આવી રેસીપી જે લોકો ફેમસ હોય, જેની રેસીપી ખાવા માટે લોકો બેતાબ હોય, એની રેસીપી તમારી સાથે શેર કરી છે. તો તમે પણ જોઈ લેજો. હવે અહીંયા પાછો જો ચણાનો લોટ આટલો એડ કર્યો છે. મતલબ આમાં એમને એ રીતે બધું એડ કર્યું છે કે એમને લાગે પરફેક્ટ કે હા હવે આ બેટર પરફેક્ટ છે. ત્યાં સુધી હું પણ જોતી હતી, ત્યાં સુધી એ એડ કરતા હતા. તો હું પણ તમારી સાથે કન્ટિન્યુ હતી વિડીયોમાં. તમને પણ ખબર છે, પણ બેડ રેસ્ટ પર છું તો બનાવી નથી શકતી. સન્ડે દીદી આવ્યા તો એમને મારો વિડીયો કન્ટિન્યુ કર્યો. હવે અહીંયા એમને પાણી કેટલું નાખ્યું તો જુઓ, આ બેટરને ધ્યાનથી જોજો. અહીંયા કઈ રીતે પાણી એડ કરે છે ખાસ જોજો. થોડું એવું પાણી એડ કર્યું છે, કારણ કે બેટરની થિકનેસ પણ એક એમની રીતે જ એ અલગ રીતે બનાવે છે, કારણ કે લિક્વિડ ફોર્મમાં આ બેટર બિલકુલ નથી બનતું અને વધારે થિકનેસમાં પણ બનતું નથી. જુઓ,
પાછું એમને આટલું પાણી એડ કર્યું છે. ઘણી ખરી રેસીપી હું બનાવું છું, પણ આ જે કુંભણિયા ભજીયા છે, અને એમને આ વિડીયો પૂરો જોજો, કારણ કે આગળ એને ઓનિયનના ભજીયા એકદમ કરાર ક્રિસ્પી બનાવ્યા છે. એ પણ એક અલગ જ મેથડ છે. હવે આપણે આ બેટર તૈયાર છે, અને આ ઓનિયનના ભજીયા પણ બનાવવા માટે આપણે આ રીતે એનું પણ એક બેટર બનાવીશું. તો આ પણ એક અલગ જ રીતે બનાવ્યું હતું. શાયદ હું પણ આ રીતે બનાવતી નથી. હવે આમાં થોડું સ્વાદ પ્રમાણે જ એમાં નમક એડ કરી દેવાનું છે. જો ટાટા નમક હોય તો ઓછું નમક એડ કરવું, ને સિંધવ હોય તો થોડું વધારે. હવે આ રીતે જુઓ, આમાં 2 મોટા લીંબુનો રસ એડ કર્યો છે, અને ઓનિયનને છે ને ઊભા કટ લગાવવાના છે, મતલબ સ્લાઇસમાં, અને પછી એ બધી સ્લાઇસ આ રીતે મસળશો ને એટલે છૂટી પડી જશે. હવે લીંબુનો રસ 2નો એડ કર્યો છે ને 2 મોટા ઓનિયન હતા. અહીંયા 2 ચમચી વરિયાળી પણ એમને એડ કરી હતી. આ રીતે આને મિક્સ કરી લેવાનું છે. હું પણ ઘણી વેરાયટીના ભજીયા બનાવું છું, પણ કુંભણિયા અને જે ઓનિયન ભજીયા છે એ તો દીના હાથના જ ખાઉં છું, કારણ કે મારા હાથે પણ એવા બનતા નથી. હવે આ રીતે આમાં ચણાનો લોટ એડ કરી દેવો, અને ત્યાર પછી જુઓ એમને આ રીતે બધું મિક્સ કર્યું છે. મતલબ એ જે આ બેટર બનાવે છે ને એની જ ખૂબી છે. પાણી કેટલું નાખવું અને બેસન કેટલું એડ કરવું, અને ખાસ કરીને તો આ જે ઓનિયનના જે ભજીયા બનશે એકદમ કરારા બનશે, અને મતલબ તેલ પણ એમાં સહેજ બી નહીં દેખાય, ને એકદમ સરસ એવા ટેસ્ટી બને છે. પાછો જોઈએ તો બેસન એડ કરવો. મતલબ આ વિડીયો જો પૂરો શાંતિથી જોઈ લેશો ને તો પૂરી મેથડ કદાચ તમે પણ બનાવી શકશો. હવે અહીંયા પણ એમને મરી પાવડર થોડો એવો અડધી ચમચી એડ કર્યો હતો, અને બરાબર રીતે પાછું બધું મિક્સ કરી લીધું હતું. તો જોઈ શકો છો વિડીયો મિત્રો, અંત સુધી જોજો. હું છું બેડ રેસ્ટ પર. મારા રાઈટ ફૂટમાં થોડું ઇન્ફેક્શન થયું છે ને બેડ રેસ્ટ આવ્યો છે, તો એટલા માટે તમારી સાથે કન્ટિન્યુ નથી. અને જ્યારે મને છુટ્ટી મળશે ત્યારે હું પણ તમારી સામે કન્ટિન્યુ રહીશ, અને આપણે રોજ નવી રેસીપી બનાવતા હતા એ જ રીતે આપણે કન્ટિન્યુ રહીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને તમારો સપોર્ટ બનાવી રાખજો. હવે જો આમાં થોડું એવું જ પાણી એડ કર્યું છે, ને બધું બરાબર મિક્સ કરી દીધું છે. મતલબ જુઓ દીદી કઈ રીતે આ મેથડથી એમને આ બેટર બનાવ્યું. અહીંયા સુધી તમે વિડીયો જોયો તો શાયદ તમે ઓબ્ઝર્વ કર્યું હશે, કારણ કે એમને જેમ જોઈએ એ રીતે પાણી એડ કર્યું છે, ને જેમ જોઈએ એ રીતે જ એમને બેસન એડ કર્યો છે. ને મરી મસાલા તો સામાન્ય આપણે 2 થી 3 ઇન્ગ્રીડિયન્ટ્સ છે, વધારે નથી. અને આ જે કુંભણિયા છે ને જેટલા ધાણા હોય, જેટલું લીલું લસણ હોય, એટલા જ મરચાં ક્વોન્ટિટી, મતલબ 3ની જો સેમ હોય ને તો એકદમ સરસ કુંભણિયા ભજીયા બને છે. જો આપણા બંને બેટર આ દીએ તૈયાર કર્યા છે ને હવે દી બનાવી લેશે. તેલ પણ ગરમ છે, તો દી આમાં હવે આ કુંભણિયા અને ઓનિયનના ભજીયા પાડી લેશે. તો એ પણ જોજો, કારણ કે આની પાડવાની પણ રીત આ રીતની એક અલગ છે. અને મોટા પાડવાના બિલકુલ નથી હોતા. હાથમાં મુઠ્ઠીની અંદર બેટર લેવાનું હોય છે, અને હાથની જે મુઠ્ઠી બંધ હોય ને સાઈડમાં જે આપણે જે આંગળીની વચ્ચે જે ગેપ હોય છે એનાથી આને પાડવાના હોય છે. તો પૂરી મેથડ અંત સુધી જોજો, અને જો વિડીયો ગમે ને તો શેર કરી દેજો, કારણ કે હું પણ બેડ રેસ્ટ પર છું અત્યારે. મારે પણ તમારા સપોર્ટની જરૂર છે, તો જરૂરથી વિડીયોને શેર કરજો. અને રેસીપી ગમે તો કોમેન્ટ કરી જણાવજો કે કેવી લાગી તમને આજની આ રેસીપી. જો આ રીતે આ કુંભણિયા તૈયાર થાય છે, જે રીતે તમે બહાર ખાઓ છો. શાયદ મને તો દીદીના હાથના જ વધારે ભાવે છે, કારણ કે એટલા સરસ કુંભણિયા બનાવે છે, ને ઓનિયન ભજીયા પણ એકદમ અલગ જ બનાવે છે. તો આ રેસીપી ખુદ દી આવ્યા સન્ડે, અને એમને કીધું કે હું તારો વિડીયો કન્ટિન્યુ આજે એક બનાવી આપું. તો આજે આ વિડીયો તમારી સાથે શેર કર્યો છે. તો દી માટે પણ ખૂબ જ સરસ પ્યારી કોમેન્ટ કરી દેજો. જો આ રીતે કુંભણિયા આપણા તૈયાર છે. એ જ રીતે આપણે ઓનિયનના પણ બનાવી લઈશું. એકદમ ક્રિસ્પી બને છે અને ખાવામાં ખૂબ જ મજા આવે છે. મતલબ જે મેથીના બનાવો ને ગોટા મેથીના, આપણે કોઈ પણ ગોટા ખાઈએ, થોડા ખાઈએ તો પેટ ભરાઈ જાય છે, પણ આ તમે ખાશો ને તો તમે કેટલા પણ ખાઈ જશો, તમને એમ નહીં થાય કે હા હવે નથી ખાવા.
એટલા સરસ કુંભણિયા બને છે. અને ઓનિયનના ભજીયા પણ મતલબ ઓનિયનના જે કુરકુરે કરારા એવા જે વડા બને પકોડા બને છે ને, જો આ રીતે ઓનિયનને એ લોકો એ પાડે છે દી, અને એ પણ એવા જ બને છે એકદમ ક્રિસ્પી ક્રિસ્પી અને કરારા. તો વિડીયોને અંત સુધી જોજો, બંને એટલો વિડીયોને શેર કરીને મને સપોર્ટ કરજો, કારણ કે હું બેડ રેસ્ટ પર છું, બિલકુલ પણ કન્ટિન્યુ રહી શકું એમ નથી. એટલા માટે આજે દી આવ્યા છે તો આ વિડીયો બનાવ્યો છે. તો જરૂરથી રેસીપીને શેર કરતા રહેજો. આ રીતે ઓનિયનના પણ એમને પાડી લીધા છે ને આને પણ એટલા જ આપણે તળવાના છે કે જ્યાં સુધી કલર ચેન્જ ન થાય અને એકદમ ક્રિસ્પી ન થાય. હવે બનાવ્યા છે એમને હું એન્કરિંગ કેટલું કરી શકું, પણ તમે આ મેથડ પૂરી જોઈ લેજો. કદાચ તમને આમાંથી કંઈ ઓબ્ઝર્વમાંથી કંઈ શીખવા મળે અને કેચઅપ કરી શકો તો તમારી રેસીપી પણ દી જેવી જ બનશે. હવે રેસીપી અલગ અલગ હોય છે, બનાવનાર પણ અલગ અલગ હોય છે, પણ દરેકના હાથમાં કોઈના કોઈ રેસીપીમાં કંઈનો કંઈ જાદુ હોય છે એવું કહી શકો આ દી માટે. તો અલગ અલગ રેસીપીને અલગ અલગ ટેસ્ટ આપતા હોય છે. જો આટલા સરસ ઓનિયનના આ એકદમ ક્રિસ્પી કુરકુરે વડા એકદમ સરસ એવા બનીને તૈયાર થાય છે ને, ઘરના બનાવેલા છે. તો વરસાદનું મોસમ હોય અને એકદમ ગરમ ગરમ ખાવાનું મન હોય ને, ફટાફટ બની જાય એવી રેસીપી છે આ ભજીયા, મતલબ કુંભણિયા ભજીયા. અને જો આ રીતે આપણે આ ઓનિયનના પણ ભજીયા ક્રિસ્પી કરારા કરારા મળી જાય તો મજા જ પડી જાય. તો આ રીતે દીએ બનાવ્યા કુંભણિયા ભજીયા અને ઓનિયનના ભજીયા, અને મેં રેસીપી શેર કરી તમારી સાથે. જો તે રેસીપી ગમી હોય તો વિડીયોને શેર કરી દેજો, અને ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો જોયું ને, એકદમ ક્રિસ્પી ક્રિસ્પી ઓનિયનના ભજીયા છે અને સાથે છે કુંભણિયા ભજીયા. તો બનાવો આ વરસાદના મોસમમાં એકદમ ગરમ ગરમ તમે પણ કુંભણિયા ભજીયા અને ઓનિયનના ભજીયા. એકદમ સરસ મસ્ત રેસીપી છે, અને ખાવામાં પણ ગરમ ગરમ વરસાદનું મોસમ હોય ને તો મજા પણ આવી જાય. તો આ રીતે આપણે ઓનિયનને જે કુંભણિયા ભજીયા છે જેમાં એકદમ સરસ દેશી ધાણા હોય, 500 ગ્રામ ધાણા હતા, અને સામે સેમ ક્વોન્ટિટીમાં લસણ હોય, મરચાં હોય, મજા જ પડી જાય. જુઓ, એકદમ સરસ ક્રિસ્પી ક્રિસ્પી કરારા કરારા ભજીયા તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, પ્રે કરો એવી કે જલ્દીથી તમારી સાથે વિડીયોમાં જોડાઈ શકું, અને જલ્દીથી મારો બેડ રેસ્ટ ખતમ થાય તો ફરી પાછા આપણે મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.